ગુડ મોર્નિંગ બાળકો, આજે આપણે ઇંગ્લિશમાં એ ટુ એમ સુધીના આલ્ફાબેટનું શું કરવાનું, રિવિઝન કરવાનું છે. અગાઉ આપણે આલ્ફાબેટ શીખી ગયા, પણ આજે આપણે ફરીથી એનું રિવિઝન કરવાનું છે. તો બધા બાળકોનું ધ્યાન બોર્ડ ઉપર. તો આ કયો આલ્ફાબેટ લખેલું છે? એ ફોર એપલ. તો એની બાજુમાં ઉચ્ચાર લખેલો છે, તો એવું જોઈને આપણે બાજુમાં લખવાનું છે. તો તમારે નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે. તો વિડીયો ધ્યાનથી જોજો, ધીમે ધીમે અને સારા અક્ષરે લખવાનું. શું કહેવાને? એ ફોર એપલ. એના પછી નીચે કયો આલ્ફાબેટ લખ્યો? બી ફોર બોલ. કયો આલ્ફાબેટ લખ્યો? બી ફોર બોલ. એના પછી નીચે કયો આલ્ફાબેટ છે? સી ફોર કેટ. તો ધીમે ધીમે અને સારા અક્ષરે લખવાનું છે. સી ફોર કેટ, બોલી બોલીને લખવાનું. એના પછી નીચે કયો આલ્ફાબેટ લખ્યો? ડી ફોર ડોગ. તો આપણે લખશું ડી ફોર ડોગ. એના પછી નીચે કયો આલ્ફાબેટ છે? ઈ ફોર એલિફન્ટ. શું લખવાનું? ઈ ફોર એલિફન્ટ. એના પછી કયો આલ્ફાબેટ આવે? એફ ફોર ફીસ. એફ ફોર ફીસ. હવે કયો આલ્ફાબેટ છે? જી ફોર ક્રેપ્સ. શું થાય? જી ફોર ક્રેપ્સ. એના પછી કયો આલ્ફાબેટ? એચ ફોર હાઉસ. શું થાય? એચ ફોર હાઉસ. તો આપણે કયો આલ્ફાબેટ લખીશું? એચ ફોર હાઉસ. એના પછી કયો આલ્ફાબેટ આવે? આઈ ફોર આઈસ્ક્રીમ. શું કહેવાય ને? કયો આલ્ફાબેટ છે? આઈ ફોર આઈસ્ક્રીમ. એના પછી જે ફોર ચોકર. કયો આલ્ફાબેટ છે? જે ફોર ચોકર. એના પછી કયો આલ્ફાબેટ છે? આ કે ફોર કાઈટ. કયો આલ્ફાબેટ છે? કે ફોર કાઈટ. તો તમારે સાથે બોલવાનું છે અને લખવાનું છે. ભાઈ કયો આલ્ફાબેટ આવે? એલ ફોર લાયન. કયો? એલ ફોર લાયન. સરસ. એના પછી કયો આલ્ફાબેટ લખ્યું છે? એમ ફોર મંકી. શું કહેવાય ને? એમ ફોર મંકી. સરસ. આપણે કયા કયા આલ્ફાબેટ શીખ્યા? એ ફોર એપલ, બી ફોર બોલ, સી ફોર કેટ, ડી ફોર ડોગ, ઈ ફોર એલિફન્ટ, એફ ફોર ફિશ, જી ફોર ગ્રેપ્સ, એચ ફોર હાઉસ, આઈ ફોર આઈસ્ક્રીમ, જે ફોર ચોકર, કે ફોર કાઈટ, એલ ફોર લાયન અને એમ ફોર મંકી. તો તમારે આ આલ્ફાબેટ નોટબુકમાં લખવાના છે, બોલી બોલીને લખવાના અને સારા અક્ષરે લખજો.